હલો ફ્રેન્ડ્સ, આપણે 10મા ચેપ્ટરમાં ગયા લેક્ચરમાં અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસાથી રચાતા પ્રતિબિંબો વિશે અભ્યાસ કર્યો. આજે આપણે એ જાણીએ કે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ જે અરીસો છે તેનો જીવનમાં આપણે રિયલ લાઈફમાં કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે તે જાણીએ. તો પહેલું જોઈએ કે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ. બરાબર, તો એનો પહેલો ઉપયોગ છે ટોર્ચ, સર્ચલાઇટ તથા વાહનોની હેડલાઇટમાં પ્રકાશના સમાંતર કિરણો મેળવવા. બરાબર, પ્રકાશના કેવા કિરણો મેળવવા? સમાંતર કિરણો મેળવવા. ફોર એક્ઝામ્પલ, આપણને ખબર છે કે જો કોઈ અંતર્ગોળ અરીસો હોય, બરાબર, આ રીતે અંતર્ગોળ અરીસો હોય અને તેના એફ પર જો કોઈ વસ્તુ મૂકવામાં આવે, બરાબર, મુખ્ય કેન્દ્ર એફ પર, તો પ્રતિબિંબની રચના કેવી થશે? આ રીતે બે કિરણો સમાંતર મળશે. બરાબર, કિરણો ક્યાં મળશે? એકબીજાને સમાંતર મળશે. તેવી જ રીતે જો આપણે કોઈ ટોર્ચ હોય, સર્ચ લાઇટ હોય અથવા વાહનોની હેડલાઇટ હોય, તો તેમાં જે બલ્બ હોય, બરાબર, જે પ્રકાશ આપે છે તેને ક્યાં મૂકવામાં આવે છે? મુખ્ય કેન્દ્ર એફ પર. આથી આપણને કિરણો કેવા મળે? સમાંતર મળશે. ત્યારબાદ છે દાઢી કરવાના અરીસા તરીકે ચહેરાને મોટું પ્રતિબિંબ જોવા માટે. બરાબર, તો દાઢી કરવાનો જે અરીસો હોય તે એક પ્રકારના અરીસામાં પણ અંતર્ગોળ અરીસો વપરાય, જેથી કરીને ચહેરાનું કેવું પ્રતિબિંબ મળે? મોટું પ્રતિબિંબ મળે. ખ્યાલ આવે છે? પછી છે દાંતના ડૉક્ટરો દાંતનું મોટું પ્રતિબિંબ મેળવવા માટે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. રાઈટ છે? બાજુની આકૃતિ પર તમે એકે એક વસ્તુને વ્યવસ્થિત જોઈ શકો છો. પછી છે સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે. બરાબર, સૌર ભઠ્ઠી મતલબ સૂર્ય ઉર્જાથી ચાલતી ભઠ્ઠી. એમાં શું કરે કે એક સામતા વધુ અરીસાને ભેગા કરે છે અને તેના મદદથી સૂર્યપ્રકાશને એક બિંદુ આગળ કેન્દ્રિત કરે. આથી ખૂબ જ વિશાળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થાય અને તેનો ઉપયોગ ભઠ્ઠીમાં કરવામાં આવે છે. પછી છે પરાવર્તક પ્રકારના ટેલિસ્કોપમાં. બરાબર, ટેલિસ્કોપમાં પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ કે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ. બરાબર, તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ જોતાં પહેલાં આપણે એક વસ્તુ જાણી લઈએ કે તમને એ ખ્યાલ છે કે બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને વસ્તુ કરતાં નાનું જ હોય છે. બરાબર, આ એનો બહુ મહત્ત્વનો પોઈન્ટ છે. હવે શરૂઆત કરીએ કે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોની સાઇડ મિરર તરીકે થાય છે. તેનાથી પાછળ આવતા વાહનોના પ્રતિબિંબ નાના અને ચત્તા મળે છે. કેવા મળે છે? નાના અને ચત્તા. બરાબર, પછી વાહન ભલે ઘણું મોટું હોય પણ પ્રતિબિંબ કેવું મળશે? તેનું નાનું મળશે અને ચત્તું જ મળશે. બરાબર, આ બહિર્ગોળ અરીસાની ખાસિયત હોવાથી તેનો ઉપયોગ વાહનોની સાઇડ લાઇટ તરીકે થાય છે. સાઇડમાં મિરર હોય તેના તરીકે થાય છે. પાછળથી આવતા વાહનોને જોવા માટે વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. બરાબર, સાઇડ ગ્લાસ તરીકે શાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ખ્યાલ આવે છે? નેક્સ્ટ એના પછીનો સવાલ છે ગોલીય અરીસા વડે થતા પરાવર્તન માટે સંજ્ઞા પદ્ધતિ સમજાવો. બરાબર, આ સવાલ સમજવા માટેનો છે જસ્ટ. તો શરૂઆત કરીએ. કાર્ટેઝિયન યામાક્ષ પદ્ધતિ જેવી જ પદ્ધતિ છે. બરાબર, ગોલીય અરીસામાં જે યામાક્ષ પદ્ધતિ છે એ પદ્ધતિ કાર્ટેઝિયન યામાક્ષ પદ્ધતિ જેવી જ છે. હવે કાર્ટેઝિયન યામાક્ષ પદ્ધતિ એટલે તમને ખ્યાલ છે કે આ રીતે આ એક્સ અક્ષ હોય તો આ એક્સ ડેશ અક્ષ હોય, એવી રીતે આ વાય અક્ષ હોય તો વાય ડેશ અક્ષ હોય. બરાબર, એક્સ અક્ષ તરફના બિંદુ કેવા હોય? ધન હોય. ઋણ એક્સ અક્ષ તરફના એટલે કે એક્સ ડેશ અક્ષ તરફના બિંદુ કેવા હોય? ઋણ હોય. એવી રીતે વાય અક્ષ એટલે ઉપર તરફના બિંદુ કેવા હોય? ધન હોય. બરાબર, અને નીચે તરફ વાય ડેશ તરફના બિંદુ કેવા હોય? ઋણ હોય. બરાબર, આ જે વસ્તુ છે તે ખ્યાલ રાખો તો એના મદદથી આપણે આખી સંજ્ઞા પદ્ધતિ જસ્ટ ખાલી થોડીક જ વારમાં સમજી શકીએ. બરાબર, શરૂઆત કરીએ તો અરીસાના ધ્રુવને ઉગમ બિંદુ તરીકે લેવાય છે. બરાબર, અહીંયા જો આ અરીસાની મેં રચના કરી છે તો આ જે પી છે તેને ઉગમ બિંદુ તરીકે લેવાય. મતલબ કે અહીંયા જો અહીંયા આપણું ઉગમ બિંદુ ઓ હોય ને તો કહેવાનો મતલબ એમ છે કે આપણે અરીસો આ રીતે ગોઠવેલો છે. બરાબર, આ રીતે ગોઠવેલો છે તેમ સમજશું. અને અહીંયા ઉગમ બિંદુ ઓ છે તેમ અહીંયા ઉગમ બિંદુ પી તરીકે
કામ કરશું. ખ્યાલ આવે છે? બધા જ અંતરો ધ્રુવથી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. કહેવાનો મતલબ એમ છે કે બધા જ અંતરો ધ્રુવની સાપેક્ષે માપવામાં આવે છે. જેમ કે અહીંયા સુધીનું કોઈ અંતર મારે માપવું છે તો P થી આ બિંદુ B સુધીનું અંતર માપી લેવાનું, બરાબર. એમ અહીંયા કોઈ વસ્તુ હોય તો અંતર માપવું છે તો P થી અહીંયા સુધીનું અંતર માપી લેવાનું. કહેવાનો મતલબ એમ છે કે સાપેક્ષ કોને રાખવાનું? Pને, બરાબર. Pના સાપેક્ષમાં દરેક અંતર મપાય છે. પછી જોઈએ કે ઉગમ બિંદુ ધ્રુવ Pથી જમણી બાજુના એટલે કે ધન x દિશાના આવેલા બધા જ અંતરો ધન અને ઉગમ બિંદુની ડાબી બાજુએ એટલે કે ઋણ x દિશામાં આવેલા અંતરો ઋણ કહેવાય છે, બરાબર. ચલો જોઈએ. અહીંયા જો પહેલાં આ કાર્ટેશિયન પદ્ધતિમાં આ x છે અને આ x ડેશ છે, બરાબર છે. તો આ ભાગ છે, આ બાજુનો ભાગ એ જમણો ભાગ છે અને આ બાજુનો જે ભાગ છે તે ડાબો ભાગ છે. તો જો જમણો ભાગ છે તેના બિંદુ કેવા છે? પ્લસ છે અને જે ડાબો ભાગ છે તેના બિંદુ કેવા છે? ઋણ છે. તો અહીંયા એક્ઝેક્ટ એ જ વસ્તુ છે. આ બાજુના માપ જે હોય, બરાબર, આ ભાગનો ભાગ કયો ભાગ હશે? ડાબી બાજુનો ભાગ છે, બરાબર. તો ડાબી બાજુનો ભાગ છે તો એના બધા માપ કેવા લેવામાં આવે છે? ઋણ લેવામાં આવે છે. તેવી જ રીતે આ બાજુનો જે ભાગ છે અરીસાની આ તરફનો ભાગ એ કેવો છે? જમણી તરફનો ભાગ છે, બરાબર. જમણી તરફનો ભાગ હોય તો બધા માપ ધન લેવાના હોય, બરાબર. કારણ કે આ બાજુ x અક્ષ હોય તો માપ ધન હોય અને આ બાજુ x ડેશ અક્ષ હોય, ઋણ હોય, તો માપ કેવા હોય? ઋણ હોય. તે રીતે યાદ રાખો તો બી કોઈ પ્રોબ્લેમ નથી. પછી જોઈએ કે મુખ્ય અક્ષને લંબરૂપે ઉપરની તરફ એટલે કે પ્લસ વાયની દિશામાં મપાયેલું અંતર એ કેવું હોય છે? ધન હોય છે. અને એવી જ રીતે જો ઋણ વાયની દિશામાં હોય, બરાબર, ઋણ વાયની દિશામાં તો અંતર કેવું હોય છે? ઋણ હોય છે, બરાબર. હવે સમજો શું કહે છે. માનો કે એ બી ઊંચાઈની વસ્તુ છે, બરાબર. તો એની ઊંચાઈ h કહીએ, h. હવે આ h આપણે અહીંયા ઉપર જો આ વાય તરફની દિશા હોય, બરાબર, ઉપરના વાય તરફની આ રીતે દિશા હોય તો વાય અક્ષ તરફના કેવા બધા બિંદુ હોય? ધન હોય. અને આ નીચે તરફની દિશા હોય વાય ડેશ તો એના બિંદુ કેવા હોય? ઋણ હોય. તો એમ કહે છે કે જો આ મુખ્ય અક્ષને આ લંબરૂપે કોઈ વસ્તુ રહેલી છે તેની આ ઊંચાઈ જો વાય અક્ષની દિશામાં હોય, ધન વાય અક્ષ, તો ઉપરની જે દિશા છે આ તરફની ઉપર એ દિશા કઈ છે? વાય અક્ષની દિશા છે. અને નીચે તરફની છે તે ઋણ વાય અક્ષની છે, મતલબ કે વાય ડેશની કહીએ તો પણ ચાલે, બરાબર. તો ઉપરની જે દિશા છે વાય અક્ષની તેને કહેવાય ધન, બરાબર. મતલબ આ ઊંચાઈ ધન લેવાની. અને નીચે તરફની દિશા હોય મતલબ કે ઋણ વાય અક્ષની દિશા, તો તેમાં માપેલા અંતર એટલે કે ઊંચાઈ કેવી લેવામાં આવે છે? ઋણ લેવામાં આવે છે. ખ્યાલ આવે છે? ધન લેવામાં ક્યારે આવે અને ઋણ લેવામાં ક્યારે આવે તેનો ખ્યાલ આવશે હવે, રાઈટ છે. આપણે હવે એ જે સવાલ સમજ્યા છે તેનું ક્વિક રિવિઝન કહીએ, બરાબર. તો અહીંયા જો આ x અક્ષ છે, આ y અક્ષ છે, બરાબર. અને આ રીતે અહીંયા અરીસો મૂકેલો છે. હવે અહીંયા આપણું ઉગમ બિંદુ O આવે પણ અહીંયા આપણે ધ્રુવ P લઈએ છીએ કારણ કે અરીસાનું કેન્દ્ર અને ઉગમ બિંદુ બે એક જ છે. હવે આ તરફના અંતર જે છે, બરાબર, એટલે ધન x અક્ષ તરફના અંતર, આ તરફના અંતરને કેવા લેવા? ધન જ લેવાના, બરાબર. આ વસ્તુ યાદ રાખી લેવાની. અને આ તરફના મતલબ કે ડાબી તરફના અંતર કેવા હોય? ઋણ x છે ને, x ડેશ અક્ષ છે એટલે ઋણ અક્ષ કહેવાય. તો એના અંતર કેવા લેવાના? હંમેશા ઋણ લેવાના, બરાબર. એવી જ રીતે જો કોઈ ઊંચાઈની વસ્તુ અહીંયા મૂકેલી હોય તો જો એની ઊંચાઈ કઈ તરફ છે? ઉપર તરફ છે એટલે કે વાય અક્ષ તરફ છે. તો ઉપર તરફના બિંદુ કેવા આવે? ધન આવે ને. અહીંયા 1 આવે, 2 આવે, 3 આવે, અને નીચે -1 આવે, -2 આવે, -3. તો ઉપર તરફના અંતરને કેવા લેવાના? ધન. મતલબ ઉપર તરફની ઊંચાઈને ધન. અને એવી જ રીતે નીચે તરફની ઊંચાઈ હોય આ રીતે, બરાબર. તો જો એ ઋણ વાય અક્ષ તરફ છે, વાય ડેશ અક્ષ તરફ છે. કઈ અક્ષ તરફ છે? ઋણ વાય અક્ષ તરફ છે. તો આવા અંતરને કેવા લેવાના? ઋણ લેવાના, બરાબર. જો આ 4 વસ્તુ તમને ખબર પડી ગયા તો તમને જે સવાલ હમણાં ચલાવ્યો કે આખો સવાલ આવડી ગયો એવું જ ગણાય છે, બરાબર. આ વસ્તુ અને એ વસ્તુ બંને એક જ છે. ખ્યાલ આવે છે? નેક્સ્ટ 2 માર્ક્સમાં પૂછાઈ શકે તેવો સવાલ છે કે અરીસાનું સૂત્ર એટલે શું? સમજાવો.
બરાબર. અરીસાનું સૂત્ર એટલે શું? હવે અરીસો મતલબ આપણે જે અંતર્ગોળ અરીસો લઈએ કે બહિર્ગોળ અરીસો લઈએ તે બંને માટે છે. બરાબર. અરીસો મતલબ ગોલીય કોઈ પણ પ્રકારનો અરીસો હોય તેના માટે આ સાચું છે. વ્યાખ્યા છે કે ધ્રુવ પી થી વસ્તુ સુધીના અંતરને વસ્તુ અંતર કહે છે. બરાબર. આ શું કહે છે કે વસ્તુ માનો કે તમે કશે મૂકેલી છે અરીસાના ડાબી બાજુના ભાગમાં, તો ધ્રુવ પીથી એ વસ્તુ સુધીના અંતરને શું કહેવાય? વસ્તુ અંતર કહે છે. પછી એમ કહે છે કે અરીસાથી ધ્રુવ પી, બરાબર, અરીસાના ધ્રુવ પીથી પ્રતિબિંબ સુધીના અંતરને શું કહે છે? પ્રતિબિંબ અંતર. એને સંજ્ઞામાં વી તરીકે દર્શાવાય. બરાબર. આને સ્મોલ યુ તરીકે દર્શાવાય અને આને સ્મોલ વી તરીકે દર્શાવાય. તેવી જ રીતે ધ્રુવ પીથી મુખ્ય કેન્દ્ર એફ સુધીના અંતરને કેન્દ્ર લંબાઈ એફ, સ્મોલ એફ કહે છે. ખ્યાલ આવે? આ 3 વ્યાખ્યા યાદ રાખવાની છે, કારણ કે તેના મદદથી તે આપણે ઓળખી શકીએ કે વસ્તુ અંતર કોને કહેવું, પ્રતિબિંબ અંતર કોને કહેવું. ખ્યાલ આવે છે? હવે આપણે અરીસાની વ્યાખ્યા જોઈએ. તો અરીસાના સૂત્રની વ્યાખ્યા એવી છે કે યુ, વી અને એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. બરાબર. કોની વચ્ચે? યુ, વી અને એફ વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર, મતલબ ગાણિતિક સૂત્ર હોય એવું સૂત્રને શું કહેવાય છે? કે અરીસાનું સૂત્ર કહે છે. બરાબર. અને અરીસાનું સૂત્ર છે 1/u, મતલબ 1/v પ્લસ 1/u ઇક્વલ ટુ 1/f. બરાબર. આ અરીસાનું સૂત્ર છે. કઈ રીતે યાદ રાખવાનું? 1/v પ્લસ 1/u ઇક્વલ ટુ 1/f છે. અને નાના દર્પણમુખવાળા અરીસા માટે r બરાબર 2f થાય છે. બરાબર. આ f એટલે શું છે? આ બંને f એટલે કેન્દ્ર લંબાઈ. બરાબર. એ આપણે આગળ સમજેલા છીએ. ફરીથી કહું, 1/v પ્લસ 1/u ઇક્વલ ટુ 1/f છે. એ અરીસાનું સૂત્ર છે અને r બરાબર 2f થાય છે. હવે આપણે વસ્તુ સમજીએ કે u કઈ રીતે લેવા, v કઈ રીતે લેવા. બરાબર. તો u શું છે? u જે છે, u તે છે વસ્તુ અંતર. એવી જ રીતે આ v છે તે છે પ્રતિબિંબ અંતર. અને f છે, f શું છે? કેન્દ્ર લંબાઈ છે. બરાબર. f છે તે છે કેન્દ્ર લંબાઈ. હવે આપણે એ જોઈએ કે આ અંતર્ગોળ અરીસો છે. બરાબર. આપણે સામાન્ય રીતે અત્યારે અંતર્ગોળ લઈએ છીએ. આ સૂત્ર કે આ જે પરિમાણ છે બધા છે એ કોઈ પણ અરીસા માટે લાગુ પાડી શકાય. બહિર્ગોળ હોય તો પણ ચાલે. જો આ અરીસો છે, આ ધ્રુવ પી છે. માનો કે અહીંયા AB એક વસ્તુ છે h ઊંચાઈની. બરાબર. h ઊંચાઈની વસ્તુ AB છે. તો h જે છે એ કેવો આવશે? ઉપર તરફ છે ને વસ્તુ. જો AB ઉપર તરફ છે તો h કેવો આવશે? પ્લસ આવશે. બરાબર. હવે P થી અંતર માપો તમે. P થી અહીંયા આ B સુધીનું અંતર. બરાબર. આ P થી આ B સુધીનું અંતર એટલે અહીંયા શું મૂકેલી છે? આપણે B બિંદુએ વસ્તુ મૂકેલી છે. તો P બિંદુથી જ્યાં વસ્તુ છે ત્યાં સુધીનું અંતર, વસ્તુનું અંતર એટલે વસ્તુ અંતર. તો એને શું કહેવાય? u કહેવાય. બરાબર. તો આને કહેવાય આપણું વસ્તુ અંતર u. તેવી જ રીતે આપણને ખ્યાલ છે કે P અને F, ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર F વચ્ચેના અંતરને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ F કહે છે. બરાબર. હવે આ AB છે એનું પ્રતિબિંબ અહીંયા મને મળે છે B ડેશ A ડેશ. બરાબર. ઉલટું પ્રતિબિંબ છે. તો એની ઊંચાઈને જો હું H ડેશ કહી દઉં. બરાબર. માનો કે આ વસ્તુનું જે પ્રતિબિંબ મળે છે તેનું ઊંચાઈ છે H ડેશ. તો H ડેશ કઈ દિશામાં છે? જો નીચે તરફ છે, આ x અક્ષની નીચે તરફ, એટલે તે કેવી હશે? ઋણ હશે. બરાબર. તેની સંજ્ઞા ઋણ હશે. હવે આ પ્રતિબિંબ છે અહીંયા. તો P થી આ B ડેશ સુધીનું અંતર જો પ્રતિબિંબ ક્યાં છે? B ડેશ પર છે ને. B ડેશ અક્ષ આ B ડેશ પર છે. તો P થી B ડેશ સુધીનું અંતર એટલે શું કહેવાય? તેને પ્રતિબિંબ અંતર v કહે છે. બરાબર. અને આ તો આપણને ખબર છે કે P અને C વચ્ચેના અંતરને, મતલબ કે વક્રતા કેન્દ્રથી ધ્રુવ P સુધીના અંતરને તેની વક્રતા ત્રિજ્યા r કહે છે. બરાબર. અહીંયા આ r એટલે વક્રતા ત્રિજ્યા છે અને આ f એટલે કેન્દ્ર લંબાઈ છે. ખ્યાલ આવે છે? પછીનો ટોપિક છે
મોટવણી. બરાબર, આ સવાલ આવી રીતે પૂછાઈ શકે કે અરીસા માટે મોટવણી એટલે શું સમજાવો. બરાબર, તો મોટવણીનું આપણે અર્થઘટન કરીએ તો એનો અર્થ એવો થાય કે પ્રતિબિંબ એ વસ્તુ કરતાં કેટલું મોટું છે અથવા તો કેટલું નાનું છે તેનો કેવો ખ્યાલ આપશે? સાપેક્ષ ખ્યાલ આપશે. મતલબ કે કમ્પેરિઝન કરે છે. મોટવણી શું કરે છે? વસ્તુનું અને પ્રતિબિંબની ઊંચાઈ એટલે કે કદનું કમ્પેરિઝન કરે છે કે વસ્તુનું પ્રતિબિંબ છે એ વસ્તુ કરતાં કેટલી નાની છે અથવા તો કેટલી મોટી છે. બરાબર, હવે મોટવણીની વ્યાખ્યા જોઈએ તો મોટવણીની વ્યાખ્યા આવી છે કે પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે. બરાબર, પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે અને મોટવણીને સંજ્ઞામાં એમ દ્વારા દર્શાવાય. બરાબર, સ્મોલ એમ વડે દર્શાવાય છે. મતલબ કે મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈ. બરાબર, પ્રતિબિંબની ઊંચાઈ શું હોય? h ડેશ તરીકે આપણે લઈએ. બરાબર, આગળ હમણાં આપણે જાણેલું કે પ્રતિબિંબની ઊંચાઈ આપણે શું લઈએ? h ડેશ લઈએ છીએ. જો અહીંયા h ડેશ લઈએ છીએ અને પ્રતિબિંબની ઊંચાઈનું શું લઈએ છીએ? h લઈએ છીએ. બરાબર, તો મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈના છેદમાં વસ્તુની ઊંચાઈ. બરાબર, મતલબ કે મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈના છેદમાં વસ્તુની ઊંચાઈ h ડેશના છેદમાં h. ખ્યાલ આવે? તથા એમ બરાબર એક બીજું પણ સૂત્ર છે માઇનસ વીના છેદમાં યુ, જ્યાં આપણને ખબર છે કે વી એટલે શું છે? પ્રતિબિંબ અંતર. બરાબર, આ જે વી છે તે જ વી છે, અલગ કંઈ નથી. બરાબર, પ્રતિબિંબ અંતર છે અને આ યુ શું છે? વસ્તુ અંતર. બરાબર, આ યુ વસ્તુ અંતર છે. મતલબ કે મોટવણી એમ બરાબર માઇનસ વી બાય યુ અને મોટવણી એમ બરાબર h ડેશના છેદમાં h થાય છે. બરાબર, મતલબ કે તમે આ રીતે પણ લખી શકો કે h ડેશના છેદમાં h બરાબર માઇનસ વીના છેદમાં યુ. બરાબર, આ બંને સરખાવી શકો કારણ કે આ બંને શું છે? મોટવણીના જ સૂત્ર છે. મતલબ કે h ડેશના છેદમાં h ઇક્વલ ટુ માઇનસ વી બાય યુ પણ તમે લખી શકો છો. એક MCQ અથવા ખાલી જગ્યામાં પૂછી શકે તેવો સવાલ છે કે જો પ્રતિબિંબ, જો મોટવણી છે, જો મોટવણી ધન હોય, બરાબર, મતલબ કે આ રીતે સૂત્રમાં આપણે કિંમત મૂકીએ અને જવાબ જો ધન આવે, મતલબ કે 1 આવે, 0.5 આવે, 0.8 આવે, ટૂંકમાં ધન આવવો જોઈએ. જો જવાબ આપણો ધન આવે એટલે કે મોટવણી ધન હોય તો પ્રતિબિંબ આભાસી અને ચત્તું છે. બરાબર, જો મોટવણી ધન આવે તો પ્રતિબિંબનો ખ્યાલ આપણને મળી જવો જોઈએ કે મળતું પ્રતિબિંબ આભાસી અને ચત્તું જ હશે. તેવી રીતે જો મોટવણી ઋણ આવે, બરાબર, ધન અને ઋણ એમાંથી જો મોટવણી ઋણ આવે તો પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું જ હશે. બરાબર, તેમાં કોઈ શક નથી. ધન આવે એટલે આભાસી અને ચત્તું હશે અને ઋણ આવે તો વાસ્તવિક અને ઉલટું હશે. બરાબર, ધન અને ઋણ જ આવે, મોટવણી 0 ક્યારે હોઈ શકે નહીં. બરાબર છે? બરાબર, આ યાદ રાખવાનું કે ધન આવે તો શું છે અને ઋણ આવે તો શું છે.